કોમર્સ એલિટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે હું થોડું વસંત પંચમી વિશે કહીશ. વસંત પંચમી ગુજરાતી પંચાગ મુજબ મહાસુદ પાંચમના દિવસે ઉજવાતો હિન્દુ તહેવાર છે. ઋતુઓની રાણી વસંતના આગમનની સાથે જાણે ધરતી ખીલી ઉઠી છે. પ્રકૃતિના આ મહોત્સવ સાથે વિદ્યાની અને જ્ઞાનની દેવી માં શારદાનો પણ સંગમ છે. માં શારદાની જયંતિ હોવાનું પણ માનવામાં આવે છે. કહેવાય છે કે વસંત પંચમીના દિવસે બ્રહ્માના માનસથી સરસ્વતી આવૃત થયા હતા. વસંત પંચમીના દિવસે માતા શારદાની પૂજા કરવામાં આવે છે. આ પૂજાથી પ્રાપ્ત થતા જ્ઞાન અને કળાના સમાવેશથી મનુષ્યના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. કહેવાય છે કે વસંત પંચમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ પ્રથમ પૂજા કરી હતી અને ત્યાર પછી આ પરંપરાગત આ પૂજા ચાલતી આવે છે. કહેવાય છે કે દેવીનું વરદાન મેળવવા માટે કુંભકર્ણે 10,000 વર્ષ સુધી ગોવર્ણમાં ઘોર તપસ્યા કરી હતી અને જ્યારે બ્રહ્મા પ્રસન્ન થયા અને વરદાન આપવા લાગ્યા ત્યારે દેવોએ તેમને વિનંતી કરી અને કહ્યું કે આ દાનવ છે, તેને વરદાન મેળવ્યા બાદ તે વધારે ઉન્મન્ન થઈ જશે. ત્યારે સરસ્વતીજીનું સ્મરણ કર્યું અને સરસ્વતીજી પ્રસન્ન થયા અને રાક્ષસની જીભ પર સવાર થઈ ગયા. સરસ્વતીના પ્રભાવથી કુંભકર્ણએ કહ્યું, સ્વપ્ન વર્ષાવ્યને કાની દેવી દેવી મમાસ્મિનો, એટલે કે હું વર્ષો સુધી સૂતો રહું તેવી મારી ઈચ્છા છે. આ રીતે દેવોએ બચાવવાથી સરસ્વતી વધારે પૂજ્ય બની. એક લોકવાયકા અનુસાર ગુરુના શ્રાપથી યજ્ઞવલ્ક મુનિની વિદ્યા નષ્ટ થઈ ગઈ હતી. તે સરસ્વતીની પૂજાથી તેની સ્મરણ શક્તિ પાછી આવી ગઈ હતી. બાળકોની શિક્ષા દીક્ષા માટે આ દિવસ ખૂબ શુભ મનાય છે. બાળકોની જીભ પર મધથી ઓમ બનાવવાની પરંપરા છે. મનાય છે કે આમ કરવાથી બાળકની બુદ્ધિ તેજ અને જલ્દી શિક્ષા ગ્રહણ કરી શકે છે. 6 મહિનાના બાળકને અન્નનો પહેલો કોળિયો ખવડાવવા એટલે કે અન્નપ્રાશન માટે આ દિવસ ખૂબ શુભ મનાય છે. તો આવા વસંત પંચમી એટલે કે જ્ઞાન સંગીત અને વિદ્યાની દેવી સરસ્વતીના આરાધનાના પર્વ નિમિત્તે એલિટ પરિવાર વતી બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એલિટની આ જેજ મુલાકાત લો. સ્ટાન્ડર્ડ 1st to 12th, સાયન્સ એન્ડ કોમર્સ, ગુજરાતી મીડિયમ એન્ડ ઇંગ્લિશ મીડિયમ, ડે એન્ડ રેસિડેન્શિયલ સ્કૂલ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન કોલેજ. તો એડમિશન માટે આજે જ સંપર્ક કરો. કેમ્પસ એડ્રેસ: લજાઈ ચોકડી, લજાઈ હડમતિયા રોડ, ડિસ્ટ્રિક્ટ મોરબી, ગુજરાત. મોબાઈલ 8758 66166.